હરે કૃષ્ણ. આપણે પેલા એક થોડુંક નાનું કીર્તન લઈ લઈએ. હરે કૃષ્ણ માં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. જય રાધા માધવ, જય કુંજ બિહારી, જય રાધા માધવ, જય કુંજ બિહારી, જય રાધા માધવ, જય કુંજ બિહારી, યશોદાનંદન વ્રજ જનરંજન, યશોદાનંદન વ્રજ જનરંજન, રમુના તીરા વનચારી, યમુના તીરા વનચારી, જય રાધા માધવ, જય કુંજ બિહારી, યશોદાનંદન વ્રજ જનરંજન, યમુના તીરા વનચારી, યમુના તીરા વનચારી, જય રાધા માધવ, જય કુંજ બિહારી, ગોપીજન વલ્લભ વીરવરધારી, જય રાધા માધવ, જય કુંજ બિહારી, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધા ભક્તોને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રીગુરવે નમઃ. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं सावद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी इति नामिने. नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्णा हरे कृष्ण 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 हरे हरे हरे, हरे हरे राम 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 हरे हरे हरे. हरे. हरे कृष्ण. हरे कृष्ण. अमरीश प्रभुजी આપણે આજે જે જપા વોરિયર્સ ના નામ લેવાના છે પ્રભુ. હા માતાજી. હરે કૃષ્ણ. તો આપણે બધા શ્લોકો બોલાયા પછી લેતા આવીએ છીએ. હા ઓકે. હા પ્રભુજી. नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्.
નારાયણમ નમસ્તે નરં ચૈવ નરોત્તમં દેવીમ દેવીં સરસ્વતીમ સરસ્વતીં વ્યાસં તતો જયमुदीरये ભગવતાં સ્વકથા કૃષ્ણ પુણ્યા શ્રવણ કીર્તનઃ શૃણ્વતામ शृण्वतां सकथा कृष्णः श्रवणकीर्तनः વિધિયંતસ્થોય ભદ્રાણી વિધુનોતિ સુરીત્સતા विधियन्तस्तोहभद्राणि विधुनोति सुहित्सताम् નશ્ચ પ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યં ભાગવત સેવયા नष्टप्राये स्वभद्रेषु नित्यं भगवत सेवया ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિ ભવતી નૈષ્ઠિકી भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी નિત્ય ભાગવત સેવા કરવાથી આપણને ઉત્તમ શ્લોક એવા ભગવાનની ભક્તિ નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત થાય છે અને બધું અભદ્ર અકલ્યાણ સમૂળગું નષ્ટ પામે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. આજના જપા વોરિયરમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડળ માતાજી, હિમા મોદી માતાજી, કીર્તિમાન સજીપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસિયા માતાજી, કિંજલ કોહલી માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોયલ માતાજી, હિરોલ પાઠક માતાજી, જયશ્રી પટેલ માતાજી, કલાવતી કરુણાદાત્રી માતાજી, હિરણમયી કેશવી માતાજી, નેહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, હિના મેવાડા માતાજી, રમેશ પટેલ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, જ્યોતિ નાકરાણી માતાજી, નૈના નડિયાદરા માતાજી, શોભના માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, દયાન્વિતા હરિણી માતાજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, સ્વભક્તિ શ્રીયા માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, રંજન પ્રજાપતિ માતાજી, રૂપલ ભાનુશાલી માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, અતુલા માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, ઉષાબેન માતાજી, ભૂપત મોરડિયા પ્રભુજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, મીરા ભટ્ટ માતાજી, અર્ચના દવે માતાજી, ભાવનાબેન વાઘેલા માતાજી, કૃપાલી લાડવા માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, મીનાબેન માતાજી, સ્વાતિ કરકર માતાજી, મુકેશ પ્રભુજી, નૈનેશ પ્રભુજી, વિમલા વ્રજરાની માતાજી, સ્વેની પટેલ માતાજી, સુરક્ષાબેન પટેલ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, લીલા મોહિની પ્રેમા માતાજી, નીતા ભાલિયા માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, શૈલેષ ભટ્ટ પ્રભુજી, ભાવિન પટેલ પ્રભુજી, જ્યોતિ વડગામા માતાજી, અલ્પા ગૌર માતાજી, ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુજી, મધુસૂદન ઠક્કર પ્રભુજી, કૌશલ પટેલ માતાજી, કિરણ સાધુ પ્રભુજી, હરિણી કાકેરી માતાજી, મીનાબેન રાવલ માતાજી, નૈના માતાજી, અસિતા શાહ માતાજી, કેતન વોરા પ્રભુજી, કીર્તિ માતાજી, મુકેશ ચંદ્ર પ્રભુજી, કૌશિકા વાલંબિયા માતાજી, ભૂમિકા પટેલ માતાજી, આનંદ સાગર ગોવિંદ પ્રભુજી, મીમાંસા પાઠક માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, કૃષ્ણકુમાર ગુપ્તા પ્રભુજી, જીજ્ઞા ગુજરાતી માતાજી, ગાયત્રી મેવાડા માતાજી, મૌલી જાદવ માતાજી, શશી ઉદેશી માતાજી, હર્ષદા વિસ્પુતે માતાજી, ડોક્ટર દીપ્તિ પટ માતાજી, બીલા શાહ માતાજી, કોમલ કિરણ ગૌર માતાજી, મહેક પટેલ માતાજી, જયેન્દ્ર મેવાડા પ્રભુજી અને પરેશ કુમાર શાહ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. ટોટલ નથી ગણી પણ આટલા બધા હતા, આજે વધારે હતા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. બધા જ જપા વોરિયર્સ નો ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર. હવે આપણે આજે 20મો શ્લોક લેવાનો છે. એકવાર હું પેલા આખો શ્લોક બોલી જાઉં છું, પછી હું 3 વાર બોલાવીશ, પછી પ્રભુજી અને પછી માતાજી, એ રીતે આપણે લેશું. નવા ઇદમ રાજર્ષિર્વર્ય ચિત્રમ ભવત્સ કૃષ્ણમ સમનુવ્રતેષુ ये ध्यासनं राजकिरीटजुष्टं सत्यो जहुर्भागवति पार्श्वकामः न वा इदं राजर्षिर्वर्यचित्रं भवत्सु कृष्णं समनुव्रतेषु
नवायिदं राजर्षिवर्य चित्रं तव सुकृष्णं समनुव्रतेषु एत्यास्तनं राजकिरीटजुष्टं सत्यो जहुर्भागवति पार्श्वकामः विद्यासनं राजकिरीटजुष्टं सद्यो सद्यो जहुर्भगवत्पार्श्वकामः न वा इदं राजर्षिर्वर्यचित्रं भवत्सु कृष्णं समनुव्रतेषु नवामिदं राजशिवर्यचित्रं भवत्सु कृष्णं समनुव्रतेषु एत्यासनं राजकिरीटजुष्टं सत्यो जहुर्भागवत पार्श्वकामः ये व्यासनं राजकिरीटजुष्टं सद्यो जहुर्भगवत्पार्श्वकामः न वा इदं राजर्षिर्वर्यचित्रं भवत्सु कृष्णं समनुव्रतेषु न वा इदं राजर्षिवर्यचित्रं भवत्सु कृष्णं समनुव्रतेषु एत्यासनं राजकिरीटजुष्टं सत्यो जहुर्भागवत पार्श्वकामः ये व्यासनं राजकिरीटजुष्टं सद्यो जहुर्भगवत्पार्श्वकामः इदं राजर्षिवर्यचित्रं भवत्सु कृष्णं समनुव्रतेषु नवा इदं राजर्षिवर्यचित्रं भवत्सु कृष्णं समनुव्रतेषु एद्याशनं राजकिरीटजुष्टं सद्यो जहुर्भगवत्पार्श्वकामः ये व्यासनं राजकिरीटजुष्टं सद्यो जहुर्भगवत्पार्श्वकामः न वा इदं राजर्षिवर्यचित्रं भवत्सु कृष्णं समनुव्रतेषु न वा इदं राजर्षिवर्यचित्रं भवत्सु कृष्णं समनुव्रतेषु ये ध्यासनं राजकिरीटजुष्टं सद्यो जहुर्भगवत्पार्श्वकामः ये व्यासनं राजकिरीटजुष्टं सद्यो जहुर्भगवत्पार्श्वकामः न वा इदं राजर्षिर्वर्यचित्रं भवत्सु कृष्णं समनुव्रतेषु न वा इदं राजर्षिवर्यचित्रं भवत्सु कृष्णं समनुव्रतेषु ये ध्यासनं राजकिरीटजुष्टं सद्यो जहुर्भगवत्पार्श्वकामः ये ध्यासनं राजकिरीटजुष्टं सद्यो जहुर्भगवत्पार्श्वकामः न वा इदं राजर्षिवर्यचित्रं भवत्सु कृष्णं समनुव्रतेषु न वा इदं राजर्षिवर्यचित्रं भवत्सु भवत्सु कृष्णं समनुव्रतेषु
ये दासनं राजकिरीटजुष्टं सद्यो जहुर्भगवत पार्श्वकामः ये ध्यासनं राजकिरीटजुष्टं सद्यो सद्यो जहुर्भगवत जहुर्भगवत पार्श्वकामः पार्श्वकामः नवा इदं राजर्षिवर्यचित्रं भवत्सु कृष्णं समनुव्रतेषु नवाइदं राजर्षिवर्यचित्रं राजर्षिवर्यचित्रं भवत्सु भवत्सु कृष्णं कृष्णं समनुव्रतेषु समनुव्रतेषु ये ध्यासनं राजकिरीटजुष्टं सद्यो बहुर्भर्गवत्पार्श्वकामा ये ये ध्यासनं ध्यासनं राजकिरीटजुष्टं राजकिरीटजुष्टं सद्यो सद्यो जहुर्भगवत पार्श्वकामः जहुर्भगवत्पार्श्वकामः नवाइदं राजर्षिवर्यचित्रं भवत्सु कृष्णं समनुव्रतेषु नवा इदं राजर्षिवर्यचित्रं भवत्सु कृष्णं समनुव्रतेषु एध्यासनं राजकिरीटजुष्टं सद्यो जहुर्भगवत पार्श्वकामः ये ध्यासनं राजकिरीटजुष्टं सद्यो यहुर्भगवत पार्श्वकामः હરે કૃષ્ણ. માતાજીને કોઈને શ્લોક લેવાનો છે? લાગે છે માતાજી બધા કામમાં લાગે છે આજે. તો આપણે શબ્દાર્થ લઈ લઈએ. ન નહીં, न नहीं નહીં વા આની માફક, વા આની માફક, वा वा आनी माफक माफक ઈદમ આ, इदम इदं आ રાજર્ષિ રાજર્ષિ, राजर्षि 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 વર્ય શ્રેષ્ઠ, वर्य श्रेष्ठ ચિત્રમ આશ્ચર્યજનક, चित्रम आश्चर्यजनक आश्चर्यजनक ભવત્સુ આપ સૌને, भवत्सु भवत्सु आप सौने કૃષ્ણમ ભગવાન કૃષ્ણ, कृष्णं कृष्णं भगवान कृष्ण સમનુવ્રતેષુ અનુસરનારા, समनुव्रतेषु अनुसरनारा अनुसरनारा ये જે ये ये અધ્યાસનમ દાઢીએ બેઠેલા, અધ્યાસનમ ગાદીએ બેઠેલા બેઠેલા રાજ કિરીટ રાજાનો મુગટ, રાજકિરીટ રાજાનો મુગટ રાજાનો મુગટ જુષ્ટમ અલંકૃત, જુષ્ટમ અલંકૃત અલંકૃત સદ્યઃ તરત જ, સદ્યઃ તરત જ તરત જ જુહુ ત્યજી દીધો, જુહુ ત્યજી દીધો દીધો ભગવત પરમેશ્વર, भगवत પરમેશ્વર પાર્શ્વકામાહ સત્સંગની કામના વાળા, पार्श्व કામા કામના વાળા कामना वाला હરે કૃષ્ણ. મારી પ્રભુજી Screen શ્લોકની નથી જે આપણે નથી દેખાતી ને, હા મને પોસ્ટ બનાવજો ને એક મિનિટ પ્રભુજી, હું ટ્રાય કરું છું, એકવાર ન થાય તો તમને હવે દેખાય છે? હા હવે દેખાય છે દેખાય છે ને? હા માતાજી હા માતાજી અનુવાદ. ઋષિઓએ કહ્યું, શ્રી કૃષ્ણને અનુસરનારા પાંડુ વંશના હે રાજર્ષિ વર્ય, પરમેશ્વરના નિત્ય સંગને પામવા માટે અનેક રાજાઓના
રાજકિરીટથી શોભતી રાજગાદીનો તમે ત્યાગ કર્યો તેમાં કોઈ આશ્ચર્ય નથી. બહુ જ સરસ છે અનુવાદ. હેલો હા પ્રભુજી વાંચો. હા. ભાવાર્થ. હરે કૃષ્ણ માતાજી. ભાવાર્થ. હરે કૃષ્ણ. ભાવાર્થ શ્રી શીલા પ્રભુપાદ દ્વારા. શીલા પ્રભુપાદની જય. રાજવહીવટનો હોદ્દો ધારણ કરનારા મૂર્ખ રાજકારણીઓ એમ માને છે કે તેઓ જે હોદ્દો કામચલાઉ ધારણ કરે છે એ જીવનની શ્રેષ્ઠ ભૌતિક પ્રાપ્તિ છે અને તેથી જીવનની અંતિમ ઘડી સુધી તેઓ તે સ્થાને ચીટકી રહે છે. તેઓ એ જાણતા નથી કે ભગવાનના સનાતન ધામમાં તેમના એક સંગી તરીકે મોક્ષની પ્રાપ્તિ એ જીવનનો શ્રેષ્ઠ લાભ છે. મનુષ્ય જીવન આ ધ્યેયની પ્રાપ્તિ અર્થે છે. ભગવાને ભગવદ્ ગીતામાં આપણને અનેક વાર ખાતરી આપી છે કે પરમેશ્વર પાસે પરમધામમાં પાછા જવું તે પરમ સિદ્ધિ છે. ભગવાન નરસિંહની સ્તુતિ કરતી વખતે પ્રહલાદ મહારાજે કહ્યું, હે ભગવાન, હું ભૌતિક જીવન પદ્ધતિથી ખૂબ ગભરાઉં છું. હું આપના ભયાનક બિહામણા નરસિંહ રૂપથી બિલકુલ ડરતો નથી. આ ભૌતિક જીવન પદ્ધતિ એ ઘંટીના પડ જેવી છે અને અમે એમાં પીસાઈ રહ્યા છીએ. અમે આ ભવસાગરના ઉછળતા મોજાના ભયંકર વમળમાં સપડાયા છે અને તેથી હે ભગવાન, આપના એક દાસ તરીકે આપના પરમધામમાં મને પાછો બોલાવી લેવા માટે હું આપના ચરણ કમરમાં યાચના કરું છું. આ ભૌતિક જીવન પદ્ધતિની આ શ્રેષ્ઠ મુક્તિ છે. મને આ ભૌતિક જીવન પદ્ધતિનો ઘણો કડવો અનુભવ છે, પણ જે યોનિમાં મારા પોતાના કર્મફળના બળે જન્મ લીધો છે ત્યાં મને બે પ્રકારના ખૂબ દુઃખદાયક અનુભવો થયા છે. પ્રિય વ્યક્તિથી વિયોગ અને અપ્રિય સાથે યોગ, અને તેમનો પ્રતિકાર કરવા માટે મેં જે ઉપાયો લીધા તે બીમારી કરતા પણ વધારે ખતરનાક હતા. તેથી જન્મે જન્મે હું એકમાંથી બીજી બાબત તરફ ઘસડાઉં છું અને તેથી આપના ચરણ કમળમાં મને સ્થાન આપવા માટે પ્રાર્થું છું. દુનિયામાં ઘણા સંતો કરતા પણ ઉચ્ચ એવા પાંડવ રાજાઓ ભૌતિક જીવન પદ્ધતિના કડવા પરિણામોને જાણતા હતા. તેમણે કબજે કરેલી રાજગાદીના ભપકાથી તેઓ કદી અંજાઈ જતા નહીં અને ભગવાન પોતાના નિત્ય સંગમાં બોલાવી લે તેવી તક તેઓ હંમેશા શોધતા રહેતા. મહારાજ પરીક્ષિત મહારાજ યુધિષ્ઠિરના યોગ્ય પૌત્ર હતા. મહારાજ યુધિષ્ઠિરે રાજગાદી પોતાના પૌત્રને આપી દીધી હતી અને તેવી જ રીતે મહારાજ યુધિષ્ઠિરના પૌત્ર મહારાજ પરીક્ષિતે પોતાના પુત્ર જન્મે જઈને રાજગાદી આપી દીધી. એ કુળના બધા રાજાઓની એ પરંપરા છે, કારણ કે તેઓ સૌ ચુસ્તપણે ભગવાન કૃષ્ણના અનુગામી છે. આમ ભગવાનના ભક્તો ભૌતિક જીવનના ભપકાથી કદી ખેંચાઈ જતા નથી અને જૂઠી એટલે કે ભ્રામક ભૌતિક જીવન પદ્ધતિના પદાર્થોથી વિરક્ત રહીને તટસ્થ રીતે જીવન ગાળે છે. હરે કૃષ્ણ માતાજી. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ તમારી સેવા માટે. આજે 11 નો સરસ મજાનો દિવસ છે. આશા છે કે બધાએ 11 નો આજે ઉપવાસ કર્યો જ હશે અને આજે મને આ પ્રભુજીએ આ મોકો આપ્યો છે ક્લાસ લેવાનું, એના માટે ધર્મેશ્વર પ્રભુજીનો ખૂબ ખૂબ આભાર. મારી એટલી લાયકાત નથી કે હું બધું સમજાવી શકું, પણ હું તોય મારી રીતે મારો પ્રયાસ કરીશ તમને લોકોને સમજાવી શકું. હું એ તમારામાંની એક જ છું જે આપણે શીખીએ છીએ સાથે, તો પણ હું મારો બનતો પ્રયાસ કરીશ. હવે આપણે કાલનો આપણો ક્લાસ હતો એમાં આપણે 19મા શ્લોકમાં જોયું કે બધા મહર્ષિઓ ત્યાં એકઠા થયા હતા. એટલે કાલનું થોડુંક આપણે રીકેપ લઈએ એટલે આપણને આજનું થોડુંક ખ્યાલ આવે કે આગળ શું છે. ત્યાં બધા સાધુઓ જ્યારે પરીક્ષિત મહારાજનો નિર્ણય સાંભળે છે કે પરીક્ષિત મહારાજ જ્યારે નિર્ણય કરે છે કે હું 7 દિવસ અન્ન જળનો ત્યાગ કરી અને ભગવાનની પ્રાપ્તિ માટે જ પ્રયાસ કરીશ, એટલે બધા સાધુઓ એમને ખૂબ જ પ્રોત્સાહિત કરે છે અને એમના જે પ્રશંસા કરે છે એમના નિર્ણયની, અને તેમને કહે છે કે તમારો જે આ નિર્ણય છે એ યોગ્ય જ છે. હવે એવું નહોતું કે પરીક્ષિત મહારાજને શાસ્ત્રનું જ્ઞાન નહોતું અને એમણે જે આ નિર્ણય લીધો એ નિર્ણય એમણે મહર્ષિઓ જે બધા ભેગા થયા હતા એમને પેલા પૂછ્યું કે મેં આ નિર્ણય લીધો છે યોગ્ય તો છે ને. એક આમાં આપણને એ પણ ખ્યાલ આવે કે એમનામાં કેટલી નમ્રતા છે
પોતે બધા મહર્ષિઓથી કઈ ઓછા ઉતરતા નહોતા. એમને શાસ્ત્રનું ખૂબ જ જ્ઞાન હતું અને આપણને ખબર જ છે કે કેવા કુટુંબમાંથી આવતા હતા, છતાં પણ, અને દિગ્વિજય હતા, આખા વિશ્વના રાજા હતા, છતાં પણ તેમણે જ્યારે આ નિર્ણય લીધો ત્યારે એમણે ઉચિત લાગ્યું કે પહેલા હું બધા જે મહર્ષિઓ ઋષિઓ બધા ભેગા થયા છે એમને એકવાર મારો નિર્ણય કહું અને પૂછું કે મારો આ નિર્ણય યોગ્ય તો છે ને. એટલે આપણે આગળના શ્લોકમાં જોયું હતું કે એમણે બધા ઋષિ મુનિઓને પૂછ્યું કે મારો આ નિર્ણય યોગ્ય છે. ત્યારે બધા ઋષિ મુનિઓએ તેમને હા જ કહી કે તમારો આ નિર્ણય એકદમ યોગ્ય છે અને તમે તો શાસ્ત્રોના જાણકાર હતા જ પોતે, છતાં પણ એમણે આ નમ્રતા બતાવી. અને જ્યારે આ બધા મહર્ષિઓએ પરીક્ષિત મહારાજના આ નિર્ણયને જ્યારે સાંભળ્યું ત્યારે એમણે બધા ઋષિઓએ સાધુ સાધુ એમ કહીને એમને એમની પ્રશંસા કરી અને એમનું અનુમોદન કર્યું. હવે આપણે ભૌતિક જીવનમાં જ્યારે આપણે કોઈ સારી વસ્તુ આપણે વાહ વાહ બહુ સરસ, ખૂબ જ સરસ એવું બોલતા હોય છે, પરંતુ જ્યારે આ બધા આધ્યાત્મિક લેવલના હોય છે ને તેઓ બધા જ્યારે કોઈ સારી વસ્તુ જોવે ને કોઈનામાં ત્યારે સાધુ સાધુ એવી રીતે બોલતા હોય છે. એટલે આપણે આગળના શ્લોકમાં જોયું. હવે આ શ્લોકમાં આપણે જોશું કે આ શ્લોકમાં કોણ બોલી રહ્યું છે, કોઈ કહેશે? કેમ કે આપણે આમાં કનેક્ટેડ રહેવું બહુ જરૂરી છે. આપણે ખાલી આ શ્લોક, આજનો શ્લોક છે, એ કોણ બોલી રહ્યું છે? ઋષિઓ. હા, ઋષિઓ બોલી રહ્યા છે. હરિબોલ. તો ઋષિઓ આ શ્લોક બોલી રહ્યા છે. આપણે એક એક શ્લોક એટલા માટે કરીએ છીએ કે શાસ્ત્રોને સમજી લો કે શાસ્ત્રોને ભણવાની એક અલગ રીત છે. જ્યારે આપણે ભૌતિક જીવનમાં આપણે કોઈ પણ સ્ટડી કરતા હોય, ભણતા હોય, ફિઝિક્સ છે, કેમેસ્ટ્રી છે, એની રીત એક અલગ છે અને આ વસ્તુની પણ રીત એક અલગ છે. ફિઝિક્સ ને કેમેસ્ટ્રીમાં આપણે શું હોય છે કે આપણે રટ્ટો મારી લઈએ કે યાદ રાખી લઈએ, ગોખી લઈએ અને પછી પેપરમાં લખી નાખ્યું એટલે પછી આપણે ભૂલી ગયા. એવી રીતે આપણું આ સ્ટડી, આપણું ભાગવતમનું સ્ટડી, એટલે જ આપણે એક એક પ્રભુપાદ એક શ્લોક કરવાનું એટલે કહેતા હોય છે કે એક શ્લોકમાં તમે શબ્દાર્થ બોલો, પછી અનુવાદ, પછી ભાવાર્થ, પછી એના વિશે આગળ બોલો. કેમ કે આપણે જે ભૌતિક જીવનમાં ભણતા હોઈએ છીએ એ પ્રમાણે આપણે યાદ નથી રાખવાનું, એ પ્રમાણે આપણે એને સ્ટડી પણ નથી કરવાનું. કેમ કે આપણે ભૌતિક જીવનમાં રટો મારી અને પેપરમાં લખી દીધું, પતી ગયું. આપણને અત્યારે યાદ છે કોઈને કે 10th શું આવ્યું હતું, 12th આપણે એક્ઝામ બોર્ડની દીધી, પણ આપણને હવે અત્યારે કઈ બધું યાદ નથી અને આપણે રટો મારીને આપણે લખી નાખ્યા. અને પછી આ જે આપણે શ્લોક છે એ આપણે જીવનમાં ઉતારવાનું છે, આપણે એને ડાયજેસ્ટ કરવાનું છે. આપણે કોઈ પણ વસ્તુ ખાઈએ તો આપણે એ તરત જ તો બારે કાઢી નથી નાખતા, થૂકી તો નથી નાખતા. આપણા શરીરમાં જાય, એનું પાચન, એનું ડાયજેશન થાય, એનું પાચન થાય અને પછી આપણા શરીરમાં આપણને બળ મળે, શક્તિ મળે, કે કોઈ પણ આપણે ઇન્દ્રિયોથી જે પણ કાર્ય કરીએ આપણને ખોરાક વાટે જ મળે છે. હવે આ આપણી આત્માનો ખોરાક છે, એટલે આપણે આ આત્માનો ખોરાક છે એને આપણે પેલા પચાવવાનો છે આપણે. અને આપણે ભૌતિક જીવનમાં જેમ સ્ટડી કરીએ છીએ એ રીતે નથી કરવાનું, અને આપણે પચાવવાનું છે, આપણે આને એકદમ મનમાં, આત્મામાં ઉતારવાનું છે. એટલા માટે પ્રભુપાદે આ બહુ જ સરસ આપણે ઇસ્કોનમાં ખૂબ જ સરસ રીત કરી છે. આપણે આ જ્યારે એને સમજશું, આપણે આ એક શ્લોક નહીં, કદાચ એવું નથી કે આપણે બધા શ્લોક એવા છે, પણ ગીતાનો પણ એક શ્લોક લઈને જો આપણે એને આપણા જીવનમાં ઉતારી લઈએ ને તોય આપણું જીવન બદલાઈ જાય એમ છે. એટલા સરસ બધા શ્લોકો છે. એટલે ખાસ કરીને જ્યારે આપણે આ શ્લોકોની વાત ત્યારે આપણે કનેક્ટેડ રહેવું બહુ જ જરૂરી છે અને આપણે એને પચાવવાનું છે, નથી કે એને કાઢી નાખવાનું. આપણે ખાધું અને નીકળી ગયું એવી રીતે નથી, કારણ આપણે આને પચાવવાનું છે, ડાયજેસ્ટ કરવાનું છે. એટલે મેં તમને પૂછ્યું કે આ કોણ બોલી રહ્યું છે? ઋષિઓએ કહ્યું, શ્રી કૃષ્ણને અનુસરનારા પાંડુવંશના હે રાજર્ષિ વર્ય, પરમેશ્વરના નિત્ય સંગને પામવા માટે અનેક રાજાઓના રાજકિરીટથી શોભતી રાજગાદીનો તમે ત્યાગ કર્યો, તેમાં કાંઈ આશ્ચર્ય નથી. હવે આમાં ઋષિમુનિઓને ખ્યાલ જ છે કે તમે આખા વિશ્વના જે રાજા હતા એમણે પળભરમાં જ ખાલી પોતાની રાજગાદી છોડી દીધી. રાજગાદી છોડી અને અનશનનો સ્વીકાર કર્યો અને પોતાની રાજગાદી જન્મેજયને સોંપી અને પોતે એનો ત્યાગ કર્યો. હવે આમાં ઋષિમુનિઓ કહે છે કે તમે આ કૃષ્ણ ભગવાનને અનુસરનારા તમારા પાંડુ વંશો છે અને તમે આવી રીતે તમારી ગાદી છોડી, એમાં કોઈ આશ્ચર્ય નથી. કારણ કે આપણે આગળ પણ જોયું હતું કે યુધિષ્ઠિર મહારાજ અને 5 પાંડવોએ અને કુંતી મહારાણીએ બધાએ રાજપાટ છોડી અને પછી એ લોકો જંગલમાં વયા ગયા હતા
અને જંગલમાં જઈ અને એ લોકોએ ભગવત પ્રાપ્તિ માટે આપણે વાનપ્રસ્થ કહીએ ને એ રીતે એ લોકોએ વાનપ્રસ્થાસન લઈ લીધું હતું અને રાજગાદી બધી છોડી દીધી હતી. એટલે આમાં ઋષિમુનિઓ કહે છે કે તમારા જે પૂર્વજો હતા એ પણ આવી રીતે ભગવાનના ભક્ત જ હતા, તો આમાં કઈ આશ્ચર્યની વસ્તુ નથી. એટલે આમાં આપણને ઈ જાણવા મળે છે કે આ બધા એમને પોતાના કુટુંબમાંથી જ લક્ષણો મળ્યા છે, જે સંસ્કારો છે એ એમને કુટુંબમાંથી જ મળેલા છે. અને એવું પણ નહોતું કે પરીક્ષિત મહારાજ છે એ કોઈ વયોવૃદ્ધ થઈ ગયા હતા અને એમણે આ રાજગાદી પોતાની રાજપાટ છોડી દીધા. ના, એવું નથી. એમણે જ્યારે આ રાજપાટ છોડી ત્યારે એ લોકો જુવાન હતા અને પોતાની યૌવન અવસ્થામાં હતા ત્યારે એમણે આ નિર્ણય લીધો. ત્યારે ઘણું પણ કરી શકતા હતા. આ જે શ્રાપ મળ્યો હતો એને નષ્ટ પણ કરી શકવાની એમનામાં શક્તિ હતી, પણ એમણે સહજ સ્વીકાર કર્યો કે આ ભગવાન શ્રી કૃષ્ણની જ મરજી છે, એટલે એમણે તરત જ રાજગાદીનો ત્યાગ કર્યો. હવે પ્રભુપાદ આપણને ભાવાર્થ ખૂબ આ શ્લોકનો ભાવાર્થ એટલો સરસ છે, કેમ કે હું આ 2 દિવસ એની જે આગળ વાંચતી હતી અને કહેતી હતી જોતી હતી કે આ કેવી રીતે મારે સમજાવવું, ત્યારે મને પ્રભુપાદનો આ ભાવાર્થ ખૂબ જ ગમ્યો. કેમ કે પ્રભુપાદે શરૂઆત જ એ રીતે કરી છે કે ભૌતિક જીવનમાં રાજવહીવટનો હોદ્દો ધારણ કરનારા મૂર્ખ રાજકારણીઓ એમ માને છે કે તેઓ જે હોદ્દો કામચલાઉ ધારણ કરે છે તે જીવનની શ્રેષ્ઠ ભૌતિક પ્રાપ્તિ છે અને તેથી જીવનની અંતિમ ઘડી સુધી તેઓ તે સ્થાને ચીટકી રહે છે. હવે આપણે જોઈએ જ છીએ કે કોઈ પણ રાજકારણી હોય છે એમને અત્યારે આપણે ચૂંટણી આવવાની જ છે, તો આપણને ખ્યાલ જ છે કેવી રીતે પ્રચાર થઈ રહ્યો છે અને પ્રચાર પાછળ કેટલા બધા પૈસાઓ વાપરે છે અને કેટલા પૈસાઓની ધૂળધાણી કરી નાખે છે. અને એ લોકોને કેમ કે એ લોકોને બીક છે કે અમે પાછા હવે અમારી ખુરશી ઉપર નહીં આવીએ તો, પણ એમને પ્રભુપાદ કહે છે કે એમને ખબર નથી કે આ તો ખાલી 5 વર્ષ માટે છે. 5 વર્ષ નહીં તો બહુ તો 10 વર્ષ માટે છે. કાયમ માટે તો એમને આ ખુરશી મળવાની જ નથી. એક જોક્સ તરીકે એક વસ્તુ હતી કે એક માણસને કહેવામાં આવે છે કે તમને મંત્રી બનવું છે કે તમને વડાપ્રધાન બનવું છે, તો એ કે ના, હું તો કોઈ દિવસ વડાપ્રધાન મંત્રી નહીં બનું. કેમ? તો કે જ્યારે મારી 5 વર્ષ પછી ખુરશી વહી જશે, પછી જતી રહેશે, પછી તો મને કે મારી પાછળ ભૂતપૂર્વ મુખ્યમંત્રી, ભૂતપૂર્વ વડાપ્રધાન એવી રીતે આવી જશે. એટલે કે મારે ભૂતપૂર્વ નથી બનવું. મને ખ્યાલ છે કે આ મારે ગમે ત્યારે ગાદી છોડવી પડશે, એટલે મારા નામની આગળ ભૂતપૂર્વ લાગી જશે. એટલે આ એક જોક્સ તરીકે છે, પણ સાચી જ વાત છે આમ જોવા જઈએ તો, કે ભૂતપૂર્વ એટલે ભૂત બનવું, ટૂંકમાં એવું જ થયું. પણ અત્યારે આપણા બધા રાજકારણીઓની ખબર નથી કે આ એક ટેમ્પરરી છે, તમારી ઓલી છે સીટ છે તમને મળી છે, અને ઈ સીટ તમને કાયમી તો નથી જ મળવાની. પણ તમે આ મનુષ્ય જન્મનો આપણો હેતુ એ લોકો સમજતા નથી. મનુષ્ય જન્મનો હેતુ જો એ લોકો સમજી જાય તો એ લોકો આ જે ભૌતિક જીવનમાં જે બધી એ લોકોની ઈચ્છાઓ છે એની પાછળ, કે એ લોકોને ખુરશીની ઈચ્છા છે કે મને આ હોદ્દો મળે, એની ઈચ્છા એ લોકો પોતે એ લોકો વિચારી શકે કે આ ઈચ્છા કરવાથી મારી જીવનનો ધ્યેય નથી. મોક્ષની પ્રાપ્તિ એ જીવનનો શ્રેષ્ઠ લાભ છે, એ લોકો સમજી શકે, પણ એ લોકોને ખ્યાલ જ નથી હોતો. એટલા માટે એ લોકો આ ખુરશીની પાછળ ભાગતા રહેતા હોય છે. મનુષ્ય જીવનના આ ધ્યેયની પ્રાપ્તિ અર્થે છે, અને મનુષ્ય જીવન આપણને શેના માટે મળ્યું છે? આ ધ્યેયની પ્રાપ્તિ માટે મળ્યું છે. હવે તમે જ વિચારો કે આપણે બીજી કોઈ પણ પશુની યોનિમાં હોઈએ તો આપણે આપણા જીભથી હરે કૃષ્ણ મહામંત્ર બોલી શકીએ? ન બોલી શકીએ. કેમ કે આપણને ભગવાને મનુષ્ય જીવન શેના માટે આપ્યું છે? કે આપણે આપણો ઉદ્ધાર કરી શકીએ. આપણે ખબર નથી આપણને કે કેટલી યોનિમાંથી આપણે પસાર થયા છીએ, કયા યોનિમાં આપણે કયા પાપો કર્યા છે, કયા યોનિમાં આપણે શું કર્યું છે. એ બધી યોનિમાંથી આપણને આપણા કંઈક એવા પુણ્ય હશે કે આપણને આ મનુષ્ય જીવન મળ્યું છે. તો આ મનુષ્ય જીવન આપણે સંબંધોની આટીઘૂટીમાં જ પૂરો કરી નાખતા હોય છે કે મારા આ બધા સંબંધીઓ છે, મારા મિત્રો છે, મિત્ર સર્કલ, એમાં જ આટીઘૂટીમાં આપણે પૂરો કરી નાખતા હોય છે. પરંતુ એ આપણા જીવનનો ધ્યેય નથી. આપણે બધા પણ ઈ જ હતા જ્યારે આપણે ઇસ્કોનનો જ્યારે આ ઓનલાઈન ક્લાસનો આપણને સંગાથ નહોતો ત્યારે આપણે ઈ જ હતા. આપણે શું કરતા? કાં મોબાઈલમાં ટાઈમ પસાર કરતા, કાં ન્યૂઝપેપર વાંચતા હોય, કાં ફ્રેન્ડ સર્કલમાં ભેગા થાય ત્યારે આપણે કાંઈ પણ સમાજની, કાં પછી કોઈ ક્રિકેટની વાતો કરે, કોઈ પછી ફિલ્મની વાતો કરે, ઈ જ કરતા હતા આપણે. અને સવારના પરમાં આપણે પહેલા શું કરીએ?
ચા પીએ અને પછી આપણે ન્યૂઝપેપર લઈને ન્યૂઝપેપર વાંચવા માંડીએ. એ જ આપણું નિત્ય કર્મ હતું. પણ હવે આપણને ખબર પડી ધીરે ધીરે કે આ જીવનનો ધ્યેય નથી. એટલે આપણે બધા હવે જો અત્યારે 7 વાગ્યાનો ક્લાસ પણ કરતા થઈ ગયા છીએ અને આપણે ભાગવતમનું અધ્યયન પણ કરીએ છીએ. એટલા માટે આપણે ભાગવતમનું અધ્યયન કરીએ છીએ કે આપણે આત્માને ખોરાક મળે. હવે પ્રભુપાદે એક લેક્ચરમાં એવું કહ્યું હતું કે આધ્યાત્મિક આપણે એક સ્કેડ્યુલ હોવો જોઈએ. આપણો આધ્યાત્મિક સ્કેડ્યુલ હોવો જોઈએ. આધ્યાત્મિક સ્કેડ્યુલ એ રીતનો હોવો જોઈએ કે સવારે આપણે પેલા નિત્ય આપણું નાહી ધોઈ અને પછી આપણે જપમાળા કરીએ. અને આપણે જોઈએ બધા ઇસ્કોનના મંદિરોમાં સવારે આપણે 7 વાગ્યાનો ટાઈમ છે, પણ બધા ઇસ્કોનના મંદિરમાં 8 થી 9 નો ભાગવતમનો ક્લાસ હોય છે. એટલે પ્રભુપાદ કહે છે કે પહેલા તમે તમારું માળા કરો, પછી તમે તમારા આત્માને ખોરાક આપો. પહેલા 8 થી 9 તમે ભાગવતમનો ક્લાસ કરો અને પછી તમારો ક્લાસ પૂરો થઈ જાય પછી આપણે ઇસ્કોનના જે બધા મંદિરો છે એમાં 8 થી 9 પહેલા ભાગવતમના ક્લાસ થાય છે અને પછી બધા બ્રેકફાસ્ટ કરે છે. એટલે પ્રભુપાદ આપણને એ જ સમજાવે છે કે તમે પહેલા આત્માને ખોરાક આપો અને પછી તમે જે તમારો આત્મા નિત્ય સંગી તમારી સાથે રહેવાનો છે. શરીર તો આપણી સાથે નથી રહેવાનું. એને આપણે ખોરાક શરીરને કેમ આપીએ છીએ કે આપણે મોટા થઈએ કે આગળ ગમે આપણને શક્તિ મળે, બળ મળે, પણ આપણું આ શરીર તો આપણી સાથે રહેવાનું નથી. પણ આત્મા આપણી સાથે જ રહેવાનો છે. એટલે આપણે પેલા આપણા આત્માને ખોરાક આપીએ. એટલે આપણે જોઈએ ને તો બધા મંદિરોમાં સાંજે પણ ઘણા બધા મંદિરોમાં પેલા સવારે આ રીતે હોય છે અને ઘણા બધા મંદિરોમાં સાંજે પણ ભાગવતમના ક્લાસ થતા હોય છે. ત્યારે એ લોકો પેલા સાંજનું જમી લે છે અને પછી ભાગવતમના ક્લાસ પાછા ચાલતા હોય છે 7 વાગે. અને રાતે પણ એવી રીતે હોય છે કે રાતે તમે કૃષ્ણ બુક વાંચો કે કોઈ પણ ભગવાનનું કઈ પણ લીલા વાંચો. એટલે એ રીતે આપણા ઇસ્કોનના મંદિરોમાં આ રીતે ભગવાને પ્રભુપાદે જ આપણને આ શેડ્યુલ આપેલું છે. આપણે આ દરરોજ શ્લોકો પેલા બોલીએ છીએ, પછી પ્રભુજી બોલે, પછી માતાજી બોલે, પછી આપણે એના શબ્દાર્થ બોલીએ છીએ, પછી અનુવાદ ને પછી ભાવાર્થ. આ આપણે આપણા આત્માને ખોરાક આપી રહ્યા છીએ. એટલે આપણે મનુષ્ય જીવનનું આ ધ્યેયની પ્રાપ્તિ અર્થે છે. પ્રભુપાદ આમાં લખે છે એટલે આપણને પ્રભુપાદ સમજાવે છે. ભગવાને ભગવદ્ ગીતામાં આપણને અનેક વાર ખાતરી આપી છે કે પરમેશ્વર પાસે પરમધામમાં પાછા જવું તે પરમ સિદ્ધિ છે. આપણે ભગવદ્ ગીતામાં પણ ઘણા બધા શ્લોકોમાં ભગવાન આપણને વારંવાર આપણને યાદ દેવડાવે છે કે તમારી સિદ્ધિ શેમાં છે? ભગવદ્ ધામને પ્રાપ્ત કરવામાં તમારી પરમ સિદ્ધિ રહેલી છે. પણ આપણે આ બધું ભૂલી જતા હોઈએ છીએ. ભલે નો ડાઉટ અત્યારે આપણે બધા ભક્તિમાં લાગેલા જ છીએ, પણ તો પણ ક્યાંક ને ક્યાંક આપણે વ્યવહારિક જીવનમાં આપણે બધું કરવું જ પડે છે અને આપણે એમાં ભગવાનનું નામ ક્યારેક ભૂલી પણ જતા હોય છે. ઘણીવાર એવું થતું હોય કે આપણે માળા બરાબર વ્યવસ્થિત થતી હોય પણ અમુક ટાઈમ એવો આવે કે આપણી માળા બંધ થઈ જતી હોય છે. પણ તોય આપણને ભગવાન પાછા યાદ દેવડાવે છે કે ના, તારું જીવનનું ધ્યેય આ છે. એટલે આપણે આપણી જાતને ખૂબ જ ભાગ્યશાળી સમજવા જોઈએ કે આપણને આ એક ઓપોર્ચ્યુનિટી મળી છે. મારું તો જીવન ઘણું બદલાઈ ગયું છે. હું મારા ઉદાહરણ ઉપરથી જ કહું છું કે આપણે પેલા ઘણું આપણે ભૌતિક જીવનમાં આપણે સુખ ગોતતા હતા, પણ જ્યારથી આ સુખ મળ્યું છે ને ત્યારથી આપણને એમ થાય છે કે ના, આ જીવનમાં આના જેવું મોટું સુખ એ કઈ છે જ નહીં. હવે આમાં આપણને ભગવાન નરસિંહની એક સ્તુતિ પ્રભુપાદે બહુ જ સરસ આમાં અનુવાદમાં ભગવાન નરસિંહદેવની સ્તુતિ છે ને એ શ્રીમદ ભાગવતમનું આપણે 7મો સ્કંદ 9મા અધ્યાયમાં આખી સ્તુતિ છે. પ્રહલાદ મહારાજની 7મા સ્કંદમાં 9મા અધ્યાયમાં આખી સ્તુતિ છે. હવે પ્રભુપાદે એ આખી સ્તુતિને છે ને ટૂંકમાં આપણને એક આખા પેરેગ્રાફમાં સમજાવી છે, પણ એમાં આખા જીવનનો આપણો ધ્યેય આવી જાય છે કે આપણે જીવનમાં શું કામ આવીએ છીએ અને શા કારણે આપણે દુઃખ અનુભવીએ છીએ. એ બધું આમાં પ્રભુપાદે આપણને આપ્યું છે. હવે એક શ્લોક છે, એક શ્લોક આપણે લેશું ભાગવતમના 7મા સ્કંદના 9મા અધ્યાયનો 16મો શ્લોક છે. હું ટ્રાય કરું છું શેર કરવાની. તો આપણે સાથે એને રિસાઇટ કરીએ.
નરસિંહ ભગવાનની જે સ્તુતિ પ્રહલાદ મહારાજે કરી છે ને એ ખૂબ જ સરસ છે, અને એમાં તો આપણે બધા તો ન લઈ શકીએ, પણ એક શ્લોક મને બહુ જ ગમ્યો હતો, એટલે એ શ્લોક આપણે એક લઈએ. 7મા સ્કંદની 9મા અધ્યાયની એક શ્લોક છે, હું શેર કરું છું, તો આપણે એકવાર સાથે રિસાઇટ કરીએ અને એનો અનુવાદ પણ લેશું. એક મિનિટ થોડીક. માતાજી 7મા સ્કંદના 9મા અધ્યાયનો કયો શ્લોક? શ્લોક 16મો. નંબર 16 16. ઓકે. 16 હા. આ પ્રભુજી દેખાય છે સ્ક્રીન ઉપર? ના, હજુ સ્ક્રીન નથી આવી માતાજી. હવે નથી દેખાતું પ્રભુજી? હવે આવ્યું? એટલે શેર થઈ રહી છે પણ ક્લિયર નથી વંચાતું, બ્લેક જ આવે છે. હવે આવી ગયા. આવ્યું ને? હા હા હા. ત્રસ્તોસ્મ્યહં કૃપણવત્સલ એક મિનિટ. ત્રસ્તોસ્મ્યહં કૃપણવત્સલ દુસહોગ્રહ સંસાર ચક્ર કદનાદ ગ્રસતામ પ્રણીતા. થોડોક અઘરો છે. બદ્ધા સ્વકર્માભિરુસતં તેંઘ્રિમૂલં પ્રીતોપવર્ગ શરણં વ્યવસે આ પ્રહલાદ મહારાજે જે સ્તુતિ કરી છે ને એમાંનો એક શ્લોક આપણે લીધો છે, તો એમનો અનુવાદ હું બોલીશ. હે પરમ શક્તિશાળી દુર્જય ભગવાન, જે પતિત આત્માઓ પ્રતિ દયાળુ છે, મને મારા કર્મોના પરિણામ સ્વરૂપ રાક્ષસોની સંગતિમાં રાખવામાં આવ્યો છે, અને એટલે આ ભૌતિક સંસારમાં મારા જીવનથી હું ભયભીત. એક ક્ષણ ક્યારે આવશે જ્યારે મને તમે તમારા ચરણોના શરણમાં લેશો, ચરણ કમળોના શરણમાં લેશો. હવે આમાં પ્રહલાદ મહારાજ કહે છે કે હું મારા કર્મોને લીધે આ રાક્ષસ યોનિમાં આવ્યો છું. હવે ક્યારે એવો સમય આવશે કે હું તમારા ચરણ કમળોનું શરણ મને મળશે. હવે આપણે જાણીએ છીએ કે આપણે કેટલી બધી યોનિઓમાં હોઈએ છીએ, પણ આપણે આપણા કર્મો પ્રમાણે આપણને ફળ મળતા હોય છે, અને આપણા સ્વભાવ પ્રમાણે આપણને કૂતરાની યોની મળે તો આપણે કૂતરો શું કરે? ભસતો હોય. આપણે ભસવાના છીએ, કેમ કે એનો સ્વભાવ જ છે કે ભસવું, એટલે આપણે ભસવાના જ છીએ. પણ આપણને મનુષ્યની યોની મળી છે, તો આપણે આ સંબંધોના મહાજાળમાં ખોવાવાની બદલે આપણે મહામંત્રનો જાપ કરીએ, ભગવાનની ભક્તિ કરીએ, ભક્તોનો સંગ કરી અને આપણે આપણી જીવન સુધારવું જોઈએ, આપણો બીજો જન્મ પણ સુધારવો જોઈએ. હોઈ શકે કે આપણે આ જીવનમાં સારી ભક્તિ કરીએ તો આપણે બીજો જન્મ ન પણ લેવો પડે, એવું પણ બની શકે છે. પણ આપણે જ્યારે આપણે કોઈ પણ બીજી યોનિમાં હોઈએ છીએ, કોઈ પણ જ્યારે બીજી યોની મળે છે ત્યારે આપણને ભગવાનનું નામ લેવામાં આપણી એટલી બુદ્ધિ આપણામાં હોતી નથી, આપણે અજ્ઞાન હોઈએ છીએ. ત્યારે આપણનું જે કુટુંબીજનોનું સુખ મળ્યું હોય છે, આપણે કૂતરા હોય તો એના બચ્ચામાં એને આનંદ મળતો હોય છે, પણ આપણને ખ્યાલ છે કે આપણું જીવનનું લક્ષ્ય શું છે. હવે આમાં પ્રભુપાદ આપણને સ્તુતિમાં આગળ કહે છે પ્રભુપાદ કે હે ભગવાન, હું ભૌતિક જીવન પદ્ધતિથી ખૂબ ગભરાઉં છું. હું આપના ભયાનક દિયામણા નરસિંહ રૂપથી બિલકુલ ડરતો નથી. હવે આમાં પ્રહલાદ મહારાજ કહે છે કે હું તમારા જે આ સ્વરૂપ છે એનાથી જરા પણ ડરતો નથી, પણ હું ભૌતિક જીવનથી ડરું છું. ભૌતિક જીવનની જે જીવન જીવવાની પદ્ધતિ છે એનાથી ડરી રહ્યો છું. હવે આપણે આ પ્રહલાદ મહારાજની આપણે નૃસિંહ ભગવાનની વાર્તા આપણને ખબર જ છે, કથા, કે એમાં જ્યારે ભગવાન એકદમ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે ત્યારે બધા દેવતાઓ, બધા જ ઋષિ મુનિઓ બધા જ ખૂબ જ ડરી જાય છે કે હવે આપણે ભગવાનને શાંત કેમ કરશું. ત્યારે ખુદ બ્રહ્માજી પણ કહે છે કે હું મારી આ શક્તિ નથી કે હું ભગવાન પાસે જઈ અને ભગવાનને શાંત કરી શકું. ખુદ લક્ષ્મીજી પણ ના પાડે છે
કે જે લક્ષ્મીજી એમની સાથે સતત રહેતા હોય છે તે પણ ના પાડે છે કે ના, હું જઈને એમને શાંત નહીં કરી શકું, મને ખૂબ જ ડર લાગે છે. ત્યારે નારદ મુનિ છે ને એ બ્રહ્માજીને કહે છે કે પ્રહલાદ મહારાજને જ કહો તમે કે આગળ જઈ અને નરસિંહદેવને શાંત કરે. ત્યારે પ્રહલાદ મહારાજ તો કહે જ છે કે હું ભગવાનના સ્વરૂપથી જરા પણ ડરતો નથી, કેમ કે એમને ખ્યાલ છે કે આ ભગવાનનું ઉગ્ર સ્વરૂપ ભગવાન પોતે જ છે. એટલે ભગવાન પાસે જઈ અને પ્રહલાદ મહારાજ ખૂબ જ પ્રાર્થના કરે છે અને એમ કે છે કે શાંત થાવ. ત્યારે ભગવાન એકદમ શાંત થઈ જાય છે અને પ્રહલાદ મહારાજના માથા પર હાથ ફેરવે છે. આપણને બધાને ખ્યાલ જ છે. એટલે આમાં ઈ કહેવામાં આવ્યું છે કે હું તમારા સ્વરૂપથી નથી બીતો, પણ ભૌતિક જીવનની પદ્ધતિથી ડરી રહ્યો છું. આ ભૌતિક જીવન પદ્ધતિ એ ઘંટીના પળ જેવી છે અને અમે એમાં પીસાઈ રહ્યા છીએ. આપણને હરે કૃષ્ણ, ગરમ ગરમ કીધો હરે કૃષ્ણ છે ને એમાં નાખી દીધું. હરે કૃષ્ણ પરેશ પ્રભુ, તમારું માઇક મ્યુટ નથી થતું પ્રભુ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. આ ભૌતિક જીવન પદ્ધતિ એ ઘંટીના પળ જેવી છે અને અમે એમાં પીસાઈ રહ્યા છીએ. હવે પ્રહલાદ મહારાજ આપણને એમ કહે છે, આપણે સમજી શકીએ છીએ કે પેલા ઘંટી હતી તો એવી રીતે આમ એમાં ઘઉં વચ્ચે નાખવામાં આવે અને આમ ગોળ ગોળ ફેરવીએ એટલે બધા ઘઉં એમાં પીસાય. હવે એક ઘઉં એમાં પીસાય, તમારે એક ઘઉં પીસો હોય તો તમે એક ઘઉં એમાં ન પીસી શકો, એમાં જાજા બધા ઘઉં તમે નાખવા પડે તો જ તમે એમાં ઘઉંને પીસી શકો. હવે આમાં પ્રહલાદ મહારાજ બહુ જ સરસ ઉદાહરણ તરીકે કહે છે કે અમે બધા પીસાઈ રહ્યા છીએ અને આપણે એકબીજાની મદદ પણ નથી કરી શકતા આ ભવસાગરમાંથી છૂટવા માટે. જોઈ જ શકીએ છીએ કે આપણે એકબીજાને દુઃખો, આપણા સુખ દુઃખ બધા એકબીજા સાથે જોડાયેલા હોય છે. હવે આપણે કોઈ એક ઘઉં, સપોઝ કે એક ઘઉં હોય તો એને બીજો ઘઉં બચાવી શકે કે ના, તને અમે પીસાવા નહીં દઈએ, તું આમ જતો રહે. આપણે એવું નથી કરી શકતા. એવી રીતે આપણને ઉપમા મનુષ્યની ઉપમામાં આપેલી છે કે આપણે મનુષ્ય છે કે ઘંટીના પળની નીચે આપણે એકદમ પીસાઈ રહ્યા છીએ. આપણે કેટલા બધા દુઃખો છે, કેટલો બધો, કોકને આ પ્રોબ્લેમ છે, ઘણાને આ પ્રોબ્લેમ, કેટલા બધા પ્રોબ્લેમોથી આપણે જૂજી રહ્યા છીએ. હવે આપણે કોઈ પણને ઘડપણ જોઈએ છે તો પણ ઘડપણ તો આવવાનું જ છે. કોઈને મૃત્યુ જોઈએ છે, કોઈને નથી જોતું, પણ મૃત્યુ તો આવવાનું જ છે. પણ આપણે કોઈને એકબીજાને મદદ નથી કરી શકતા. હા, એક મદદનો રસ્તો છે કે આપણે આપણા જે કોઈ પણ ઓળખીતા હોય કે આપણે એમને આ ક્લાસનું કહી શકીએ કે આપણે આવી રીતે ભગવાનના ક્લાસ કરી શકીએ છીએ, તો આપણે એને થોડી ઘણી પણ મદદ કરી શકીએ છીએ. બાકી ભવસાગર તો એને જ પાર કરવાનું હોય છે. આ ભવસાગર પાર કરવા માટે તો એને જ મહેનત કરવી પડે છે. એટલે આ ઉપમા બહુ જ સરસ આપેલી છે કે આપણે ઘંટીના પળ જેમ ઘઉં પીલાય છે ને, એમ આપણે પીલાઈ રહ્યા છીએ. આપણે જોઈ શકીએ છીએ કે જીવનમાં કેટલા બધા દુઃખો છે, કેટલા બધા પરિણામો આપણે ભોગવવા પડે છે. અમુક આપણે એક સુખની પ્રાપ્તિ માટે એની પાછળ દુઃખ ફ્રીમાં મળે જ છે. એક સુખ હોય તો સાથે સાથે ફ્રીમાં આપણને એક દુઃખ મળતું જ હોય છે. અમે આ ભવસાગરના ઉછાળતા મોજાના ભયંકર વમળમાં સપડાયા છીએ અને તેથી હે ભગવાન, આપના એક દાસ તરીકે આપના પરમધામમાં મને પાછો બોલાવી લેવા માટે હું આપના ચરણ કમળમાં યાચના કરું છું. કે આ ભવસાગર છે એ કેવું છે, વમળ જેવું છે. આપણને વમળ, તમને ખ્યાલ હશે, ભંવર આપણે કહીએ ને, આપણે સમુદ્રમાં હોય, નદીઓમાં, એવા ઓલો એને એક બીજો શબ્દ પણ કહેવામાં આવે છે, ગુજરાતીનો મને યાદ નથી આવતો, પણ એ એક શબ્દ છે કે એમાં આપણે જો અંદર વયા ગયા ને તો આપણે એમાં ફસાતા જ રહીએ, અંદર અંદર ડૂબતા જ જઈએ. એવી રીતે ડૂબતા જ રહીએ. અને દલદલ પણ હોય છે કે એવું આપણે એક દલદલ હોય એમાં આપણે ખૂપી જઈએ તો એમાં ફસાતા જ રહીએ. આપણે ગમે એટલા હાથ ઊંચા કરીએ પણ આપણે એમાંથી બહાર નથી નીકળી શકવાના. એટલે આ રીતે ભૌતિક સંસારનું પણ એવું જ છે કે આપણે એમાં અંદર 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 ફસાતા જ રહેવાના છીએ. આ ભૌતિક જીવન પદ્ધતિની આ શ્રેષ્ઠ મુક્તિ. હરે કૃષ્ણ માતાજી. એટલે આ હરે વેવ, તમે જે વમળ કહો છો ને, એટલે ઇટ ઇઝ જસ્ટ લાઈક ધ વેવ્સ ઇન ધ ઓશન, કે જે કિનારા પર આવીને તૂટી જાય છે એમ. એટલે હા પ્રભુજી, પણ એક ખબર છે આપણે બમણો કહેવાય જે ગોળ ભમરી ગોળ ગોળ ફરતું હોય ને, સર્ક્યુલર ચક્રવાત જેવું પાણીમાં ફરતું હોય છે અને ભમરી કે છે કે એને હા, વમળ જ. હા, હા. હા, એની અંદર તમે પગ ફસાય તો અંદર બધું ખેંચી લે, લાઈક બ્લેક હોલ. હા, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હા, ઈ ગોળ ગોળ હોય છે, હા, ફરતું એને હોય અને આપણને ભમરી જ કહે છે ને.
જેમ હા, ઈ જ. ચક્રવાત હોય એમાં પાણીમાં ભમરી હોય એની અંદર જો કોઈ ફસાય તો સીધું અંદર ડૂબી જ જાય એ. એમાં પછી એને બહાર નીકળવાનો કોઈ ચાન્સ જ નથી હોતો. એ રીતે આપણે આ ભૌતિક જીવનમાં ફસાયેલા છીએ કે આપણે હા, એને આમાંથી ભંવર કહેવાય. ભંવર. હા હા જી ભંવર. માતાજી. હા, જી. આ ભૌતિક જીવન પદ્ધતિની શ્રેષ્ઠ મુક્તિ છે કે આપણે ભગવાનના ચરણ કમળમાં આપણે જો આપણે શરણું લઈએ તો આપણી શ્રેષ્ઠ મુક્તિ આપણને તેમાંથી જ મળે છે. પછી આમાં પ્રહલાદ મહારાજ કહે છે, મને આ ભૌતિક જીવન પદ્ધતિનો ઘણો કડવો અનુભવ છે, પણ જે યોનિમાં મારા પોતાના કર્મફળના બળે જન્મ લીધો છે ત્યાં મને 2 પ્રકારના ખૂબ દુઃખદાયક અનુભવ થયા છે. હવે આપણે આ સમજવાની વસ્તુ છે. 2 દુઃખ કયા છે? પ્રિય વ્યક્તિથી વિયોગ અને અપ્રિય સાથે યોગ. હવે આપણે આ તો સાવ સમજવા જેવી વસ્તુ છે કે આપણે જીવનમાં કેટલા કડવા અનુભવો હોય છે. આપણે જીવનમાં આપણા કર્મો આપણા હોય છે ને એ પ્રમાણે આપણને યોનિ પ્રાપ્ત થાય છે. હવે બધી યોનિમાં આપણે જોઈએ ને તો આ અનુભવ પ્રહલાદ મહારાજ કહે છે કે મને આ બધી યોનિમાં આ 2 અનુભવ તો એક કોમન જ થયો છે કે પ્રિય વ્યક્તિથી વિયોગ અને અપ્રિય સાથે યોગ. હવે આપણે જોઈએ કોઈ પણ વ્યક્તિ એવું નહીં હોય કે એને પોતાના પ્રિય વ્યક્તિથી જુદું થવું પડ્યું હોય. આપણે પ્રિય વ્યક્તિ આપણે સૌથી વધારે પ્રિય આપણને કોણ હોય? આપણા માતા પિતા. આપણા માતા પિતા આપણને સૌથી વધારે પ્રિય હોય. આપણા માતા પિતા છે આપણને સૌથી વધારે પ્રિય હોય છે. હરે કૃષ્ણ. અરે કાઢી લીધેલું થોડું હરે કામ નથી કૃષ્ણ મને માતાજી, પ્રભુ તમારો માઇક મ્યુટ કરજો. હરે કૃષ્ણ. માતાજી પોસ્ટ આપજો ને મને એટલે હા, એક મિનિટ. હા, આપણે એ વાત કરી રહ્યા હતા કે ભૌતિક જીવનમાં આપણે કોઈ પણ યોનિમાં હોય કે ક્યાંય આપણને 2 દુઃખ તો હોય જ છે કે આપણે પ્રિય વ્યક્તિથી આપણો વિયોગ થાય છે. આપણા માતા પિતા હોય છે તો આપણે એનાથી વિયોગ સહન કરવો જ પડે છે. ઘણાના માતા પિતા વહેલા મૃત્યુ પામતા હોય છે, ઘણાના માતા પિતા મોડા મૃત્યુ પામે, પણ આપણને વિયોગ તો સહન કરવો જ પડે છે. આપણે સપોઝ કે ઘણા આપણે જોઈએ છીએ કે નાના બાળકો પણ મૃત્યુ પામતા હોય છે, તો એને માતા પિતાને પોતાના સંતાનોથી વિયોગ સહન કરવો પડતો હોય છે. અને આપણે આ વિયોગ આપણે સહન કરવો જ પડતો હોય છે. અને આપણે નથી કરવો હોતો વિયોગ. વિયોગ છે એ કોઈ પણ વસ્તુનો પણ હોઈ શકે. આપણી પાસે ધન હોય તો આપણે ધનનો પણ વિયોગ થઈ જાય છે, તો આપણે એ પણ સહન કરવું પડે છે. ઘણીવાર આપણી પાસે કોઈ નામના હોય છે, આપણી નામના પણ જતી રહે છે. એટલે આ સંસારનો નિયમ જ છે કે આપણે વિયોગ સહન કરવો જ પડે છે. પ્રહલાદ મહારાજ પોતે આ વસ્તુ બોલે છે. પ્રહલાદ મહારાજ જે મહાભાગવત છે એ વસ્તુ બોલે છે કે આ ભૌતિક જીવનમાં આપણે વિયોગ સહન કરવો પડે છે અને અપ્રિય સાથે યોગ થાય છે. આપણને અપ્રિય વ્યક્તિઓ ઘણીવાર આપણા જીવનમાં આવી જતા હોય તો આપણે એનો યોગ થાય છે, આપણે એને સહન કરવા જ પડે છે. આપણે ઘણીવાર આપણા મિત્ર સર્કલમાં હોય છે, આપણા કુટુંબમાં પણ ઇવન હોય છે એવા વ્યક્તિઓ કે આપણે એનો યોગ થઈ જાય તો આપણે એને સહન કરવા જ પડે છે. અને ઘણીવાર એવી પરિસ્થિતિ, એવી વસ્તુઓ પણ આપણા જીવનમાં આવી જાય છે કે આપણે એને સહન કરવી પડે છે. હવે આપણે બીમારી કોઈને જોઈએ છે, એ અપ્રિય વસ્તુ છે. કોઈને બીમારી ગમતી નથી, કોઈને બીમારી જોતી નથી, પણ આપણે બીમારી આવી જ જાય છે. હમણાં કોરોના આવ્યો હતો ત્યારે કોરોના કાળમાં બધાને કોઈને કોરોના નહોતો જોતો, તો કોરોના ઘણાને પણ થઈ ગયો હતો. તો એ અપ્રિય વસ્તુનો યોગ આપણને થાય જ છે. પછી આપણને ઘણીવાર આપણે ઘણીવાર વિચારતા હોય છે કે હું તો કોઈ દિવસ મારે ઘટપણ જોતું જ નથી, પણ આ સંસારનો નિયમ જ છે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી કોઈ છૂટતું નથી. બધાને ઘટપણ કોઈને જોતું નથી, પણ ઘટપણ બધાને આવે જ છે. એટલે આપણે અપ્રિય છે છતાં પણ આપણે એને સહન કરવું પડે છે. અને તેમનો પ્રતિકાર કરવા માટે જે ઉપાય લીધા છે તે બીમારી કરતા પણ વધારે ખતરનાક છે. આ તો બહુ જ સરસ વાક્ય પ્રભુપાદે લખ્યું છે, પ્રહલાદ મહારાજે કીધું છે કે આપણે આ બધાને સહન કરવા માટે આપણે ઘણા બધા પ્રયત્નો કરતા હોય કે આપણે ઘણી વાર આપણને બીમારી કોઈ પણ આવી જાય તો આપણે એના માટે દવાઓ લેતા હોય છે. તમને એક ઉદાહરણ તરીકે સમજાવું છું કે આપણે કોઈ પણ બીમારી આવી ગઈ આપણને આપણા શરીરમાં,
તો આપણે ક્યોર કરવા માટે દવાઓ લેતા હોય છે. હવે ઈ દવાઓની પણ પાછી આડઅસર હોય છે. ઈ દવાઓની આડઅસર ઓછી કરવા માટે પણ આપણે બીજી દવાઓ લેતા હોય છે. એટલે આપણે આ બધી જે કોઈ પણ વસ્તુ આપણને જે અપ્રિય વસ્તુ આવે એને આપણે દૂર કરવા માટે જે પ્રયાસો કરીએ છીએ ને, ઈ તો એનાથી વધારે ખતરનાક હોય છે. હવે એક વસ્તુ ઈ પણ છે કે આપણે પેલા આપણે ઘોડાગાડી, બળદગાડી ઈ બધું હતું. ત્યારે આપણે પેલા કાર એવી રીતે નહોતું. હવે અત્યારે કાર છે, ઘણા બધા વ્હીકલ્સ આવી ગયા છે. તો હવે શું થયું છે, ઈ આપણે એનું ઉકેલ લીધો આપણે કે જલ્દી એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચી જાય. પણ એનું પાછું ગેરફાયદો શું છે કે પ્રદૂષણ ખૂબ જ વધી ગયું છે. અત્યારે આપણે એસી ચાલુ કરી છે, એનું પ્રદૂષણ વધી ગયું છે. પછી આપણે આરો પ્લાન્ટ છે, આપણે એવા ઘણા ઉદાહરણ જોઈ શકીએ છીએ કે આપણે એને દૂર કરવા માટેના પ્રયત્નો કરીએ છીએ, પણ ઈ ઉલટાનું આપણાને માટે જ ખતરનાક સાબિત થતું હોય છે. એટલે આ બહુ જ સરસ સમજવા જેવી વસ્તુ છે કે આપણે ઈ બધાયના અપ્રિય જે વસ્તુઓને માટે પ્રતિકાર કરતા હોય છે, ઈ પાછું એનાથી પણ વધારે ખતરનાક હોય છે. તેથી જન્મે જન્મે હું એકમાંથી બીજી બાબત તરફ ઘસડાઉં છું અને તેથી આપના ચરણ કમળમાં મને સ્થાન આપવા માટે પ્રાર્થું છું. એટલે પ્રહલાદ મહારાજ કહે છે કે જન્મે જન્મે હું આ પરિસ્થિતિમાં આવું છું. હવે કોઈ પણ વ્યક્તિ છે એને ખબર છે કે એના કેટલા જન્મ થયા છે, આપણા આગળ કેટલા જન્મ થયા છે આ મનુષ્યોની, પેલા કોઈને પણ નથી ખબર. ઇવન ઈ તો ઠીક, પણ હું કોઈને તમને પૂછું કે તમે આટલા મોટા થયા, આટલી તમારી ઉંમર થઈ, તો તમે કેટલા વસ્ત્રોની જોડી ચેન્જ કરી હશે? તમારા કેટલા તમે વસ્ત્રો ચેન્જ કર્યા હશે? તમારી જોડી આપણે વર્ષે 5 લેતા હોય, 6 લેતા હોય, કે હવે તો કેટલા બધા લેતા હોય છે. તો આપણને યાદ છે આપણે ખરું કે આપણે આટલા વર્ષો જીવ્યા, એમાં આપણે કેટલા વસ્ત્રો ચેન્જ કર્યા? આપણે એક એવો શ્લોક પણ છે ગીતાના અધ્યાયનો કે વસ્ત્રો ઉપરથી જ આપણને પ્રભુજી કૃષ્ણ ભગવાન આપણે સમજાવ્યું કે આપણે વસ્ત્રો ચેન્જ કરીએ છીએ, એમ આપણે આપણા યોની ચેન્જ કરીએ છીએ. એટલે આપણને ઈ પણ યાદ નથી કે આપણે કેટલા વસ્ત્રોની જોડી ચેન્જ કરી. તો આપણને ઈ ક્યાંથી યાદ રહેવાનું છે કે આપણે કેટલા જન્મો લીધા છે? એટલે આમાં ઈ જ કે છે કે હવે હું પ્રાર્થના કરું છું, પ્રહલાદ મહારાજ કે છે કે હું પ્રાર્થના કરું છું કે મને તમારા ચરણ કમળોમાં સ્થાન આપો. દુનિયામાં ઘણા સંતો કરતા પણ ઊંચે એવા પાંડવ રાજાઓ ભૌતિક જીવન પદ્ધતિના કડવા પરિણામોને જાણતા હતા. તેમણે કબજે કરેલી રાજગાદીના ભપકાથી તેઓ કદી અંજાઈ જતા નહીં અને ભગવાન પોતાના નીચે સંગમાં બોલાવી લે તેવી તક તેઓ હંમેશા શોધતા હતા. મહારાજ પરીક્ષિત મહારાજ યુધિષ્ઠિરના યોગ્ય પુત્ર હતા. હવે આમાં ઈ કહેવામાં આવે છે કે બધા સંતો કરતા યુધિષ્ઠિર પાંડવોમાં ખૂબ જ જ્ઞાન હતું અને એ લોકોએ જીવનના ઘણા કડવા અનુભવો જોયેલા હતા. એટલે એમને રાજગાદીને ક્યારેય એ લોકો રાજગાદીથી અંજાઈ નહોતા જતા. આપણે તો શું છે કે આપણે જીવનમાં કાંઈ પણ સુખ આવે એટલે તરત જ અંજાઈ જતા હોઈએ છીએ, અને પાંડવોએ તરત જ રાજગાદી છોડી દીધી હતી. અને મહારાજ પરીક્ષિતે પણ એ રીતે જ કર્યું. જ્યારે એમણે પોતાના પુત્રને જન્મે જઈને બધી રાજગાદી સોંપી અને પોતે ભગવાનની જે આપણે જે કહીએ ને જીવનની પરમ સિદ્ધિ મેળવવા માટે પ્રયાસો કર્યા અને ભગવાનની ભક્તિમાં લીન થઈ ગયા. અને એમાં આશ્ચર્ય નથી, કેમ કે ભગવાન કૃષ્ણના બધા અનુગામીઓ હતા, એટલે એને આ કર્યું એમાં કોઈ આશ્ચર્યની વસ્તુ નથી. અને આમાં છેલ્લે પ્રભુપાદ આપણને કહે છે કે ભગવાનના ભક્તો ભૌતિક જીવનના ભપકાથી કદી ખેંચાઈ જતા નથી અને જૂઠી ભ્રામક ભૌતિક જીવન પદ્ધતિના પદાર્થોથી વિરક્ત રહીને તટસ્થ રીતે જીવન ગાળે છે. હવે આમાં આપણને ઈ જ સમજાવે છે કે આપણે ભૌતિક જીવનના સુખોથી અંજાઈ જવાનું નથી અને ભગવાનની ભક્તિ તરફ આપણે આગળ વધવાનું છે, અને એ જ આપણી પરમ સિદ્ધિ છે. આમાં બોલવાનું તો ઘણું બધું છે, પણ આપણી પાસે ટાઈમ હવે ઓછો છે. 7:58 થઈ ગઈ છે અને આ સાથે જ હું મારી વાણીને વિરામ આપું છું. અને મારાથી કંઈ પણ ભૂલ ચૂક થઈ ગઈ હોય તો મને ક્ષમા કરજો. મારાથી કંઈ પણ બોલવામાં કઈ ત્રુટિ રહી ગઈ હોય તો મને માફ કરશો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડ પ્રણામ. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુજી, આપણે આજે કોઈ સુદામા સેવક કે મંદિર નિર્માણ માટે કોઈની સેવા છે? હરે કૃષ્ણ માતાજી. સુદામા સેવામાં આજે જયશ્રી પટેલ માતાજી, બિન્ની પાસવાલા માતાજી, જ્યોતિ વડગામા માતાજી એ સુદામા સેવા કરેલી છે. અને હિના મેવાડા માતાજી, પરેશ શાહ પ્રભુજી અને અમરીશ પટેલે કે મેં મંદિર નિર્માણ સેવા કરેલી છે. 6 જણા છે. હા, આપણે જયશ્રી માતાજી, બિન્ની માતાજી, હિના મેવાડા માતાજી, જ્યોતિ વડગામા માતાજી, પરેશ શાહ પ્રભુજી, પછી તમે શું કીધું? તમે અમરીશ પ્રભુજી,
અમરીશ પ્રભુજી, હવે કોઈ રહી ગયું છે પ્રભુજી? નહીં ને, બધા આવી ગયા ને? એ બધાને જીવનની પરમ સિદ્ધિ હા. મળે અને હા, કોઈ છે પ્રભુજી હવે બાકી? હરે કૃષ્ણ. 6 જણા આવી ગયા માતાજી. આવી ગયા ને? હા, એમને આવી ગયા પરીક્ષિત બધા મહારાજને જે હા. હા પ્રભુજી, પરીક્ષિત મહારાજને જેમ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરવાનો મોકો મળ્યો, એમણે જે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી, પ્રહલાદ મહારાજે જે આપણને શિક્ષા આપી એ શિક્ષાઓને ગ્રહણ કરી શકે એવી પ્રાર્થના સાથે આપણે તેમના માટે એક હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ હરે માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ગ્રંથરાજ ભાગવતમ શ્રીમદ કી જય. ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ માતાજી. આજે બધા સારી રીતે જપ કરી શકે એવી બધાને પ્રાર્થના કરું છું કે જપ આજે થોડાક વધારે કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.